આજે આપણે આવી ગયા છીએ દેવ ફાસ્ટ ફૂડમાં, જે નિર્મલા કોન્વેન્ટ રોડ ઉપર આવેલું છે અને ત્યાંની ફેમસ આઇટમ એટલે કે આઈસ્ક્રીમ સેન્ડવિચ વિશેની વાત કરવાના છીએ। હવે તેમાં કઈ કઈ વસ્તુ આવે અને તે કેવી રીતે બને તેની આપણે વિસ્તારપૂર્વક વિડીયોમાં વાત કરશું। અને જો મિત્રો તમે આ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો। एक गार्लिक ब्रेड चिली फ्लेक्स वगैरह नहीं ओके भाई हाँ हाँ कड़क रखिए पाँव है ना पाँव एकदम कड़क दबावी